હેલો એવરીવન, આ વિડીયોમાં આપણે સ્ટ્રિંગ સ્લાઇસિંગ વિથ નેગેટિવ ઇન્ડેક્સિંગ એના વિશે થોડી વાત કરીશું. અહીંયા આપણી પાસે એક સ્ટ્રિંગ છે, એને આપણે એક સ્લાઇસ બનાવીશું. અને એને પ્રિન્ટ કરીએ. અહીંયા આપણને આઉટપુટ મળે છે એપલ અ ડે. ઓકે, હવે આ જે આઉટપુટ છે એમાં સ્લાઇસિંગ વખતે જો નેગેટિવ ઇન્ડેક્સિંગ આપવામાં આવે તો આપણને કંઈ આઉટપુટ મળતું નથી. એનું કારણ શું છે? ડાબી બાજુ જે ઇન્ડેક્સ છે એ -4 કેરેક્ટર છે, ધેટ ઇઝ ડબલ એ. ઓકે, અને -15 કેરેક્ટર છે. ગણતરી કરશો તો એપ્રોક્સિમેટલી અહીંયા કોઈ કેરેક્ટર મળશે. ઓકે, તો -15 થી લઈને 4 સુધી જવાનું હોય, -15 થી લઈને 4 સુધી, ધેન ઇટ ઇઝ પોસિબલ, પણ એનું રિવર્સ પોસિબલ નથી, કારણ કે અહીંયા આપણે સ્ટાર્ટિંગ આપીએ છીએ અને જમણી બાજુ પ્રોગ્રેશન કરવાનું. તો આની બદલે અહીંયા આપણે લખીએ 15 આ જગ્યાએ અને 4 આ જગ્યાએ અને પ્રિન્ટ કરીએ તો આપણને એક સ્ટ્રિંગ મળશે, PS ડોક્ટર એ. PS ડોક્ટર એ આવી એક સ્ટ્રિંગ મળશે. ડબલ્યુ કેરેક્ટર ઇન્ક્લુડ નહીં થાય, ધેટ ઇઝ -4. બરાબર છે, કારણ કે છેલ્લો કેરેક્ટર અહીંયા ઇન્ક્લુડ થતો નથી એન્ડિંગમાં જે આવે છે. ઓકે, એમાં પછી તમે :1 બાય ડિફોલ્ટ છે, એની બદલે :2 લખી શકો છો. બરાબર છે, તો દર સેકન્ડ કેરેક્ટર, એવરી સેકન્ડ કેરેક્ટર વિલ બી પ્રિન્ટેડ. ઓકે, તો આ રીતે નેગેટિવ ઇન્ડેક્સિંગથી તમે સ્લાઇસિંગ કરી શકો છો. ધ્યાન એ રાખવાનું છે કે અહીંયા વધુ નેગેટિવ નંબર આવે અને અહીંયા ઓછો નેગેટિવ નંબર આવે. ઓકે, એ સિવાય એક સ્પેશિયલ ટેકનિક છે સ્ટ્રિંગ રિવર્સ કરવા માટેની, ધેટ ઇઝ ::-1. આવું તમે લખશો, તમારી જે પણ કોઈ માસ્ટર સ્ટ્રિંગ છે એ રિવર્સમાં તમને આખી મળશે. ઓકે, આ ટેકનિકનો ઉપયોગ તમે ઇન્ટેલિજન્ટલી કરી શકો છો. તમે ઇન્ડિવિડ્યુઅલ વર્ડ પણ રિવર્સમાં પ્રિન્ટ કરી શકો છો, પણ પહેલાં એને સ્લાઇસ કરીને પછી એની પર આ ઓપરેટર એપ્લાય કરો તો ઇન્ડિવિડ્યુઅલી રિવર્સ થશે, અધરવાઇઝ નહીં થાય. અહીંયા નંબર્સ આપીને -1 ઉપયોગમાં નહીં લઈ શકાય. ઓકે, તો આ રીતે નેગેટિવ ઇન્ડેક્સિંગનો ઉપયોગ ઇન્ટેલિજન્ટલી આપણે સ્ટ્રિંગ સ્લાઇસિંગમાં કરી શકીએ છીએ.